જય શ્રી કૃષ્ણ બધાને। આજે આપણે બનાવીશું મેંગો લસ્સી। તો એની સામગ્રી જોઈ લઈએ। અને અત્યારે પીળી કેરી બહુ જ મળે છે, તો મને એમ થયું કે ચલો આજે આપણે આ લસ્સી બનાવી દઈએ ઠંડી ઠંડી। તો સૌથી પહેલાં મેં આ દહીં લીધું છે, એકદમ ફૂલ ફેટવાળું જે અમૂલનું દૂધ આવે છે એની જ બનાવી છે મેં। એકદમ મલાઈવાળું દહીં છે અને 500 ગ્રામ જ દહીં છે મારું અત્યારે। અને આ કેરીના કટકા કરેલા છે। ત્યાર પછી ડ્રાયફ્રૂટ ભૂકો કરીને તૈયાર રાખ્યો છે મેં। આ ખાંડ છે અને આ થોડું સર્વ કરવા માટે થોડાક કાજુ અને બદામ લીધી છે। અને ત્યાર પછી આપણે થોડોક કલર ઉમેરવાનો છે, યા ફૂડ કલર છે એ આપણે થોડોક નાખીશું। તો ચાલો બનાવી દઈએ આજે આપણે મેંગો લસ્સી। એક મિક્સર જાર લેવાનું છે અને એમાં દહીં નાખી દેવાનું છે આ રીતે। દહીં નાખ્યા પછી જે મેં 3 ચમચી આ કાજુ અને પિસ્તા અને બદામનો મેં ભૂકો કરીને તૈયાર જ રાખું છું હું ફ્રીજમાં। આવી રીતે ડબ્બો ભરીને જ રાખું છું, જ્યારે મારે ઉપયોગમાં લેવાનું હોય ત્યારે આ રીતે હું લઈ લઉં છું। તો એ બી આપણે નાખી દઈશું। ત્યાર પછી અત્યારે કેરીના ટુકડા લીધા છે, કેરીના ટુકડા હું અત્યારે અડધા જ નાખીશ, અડધા આપણે સર્વ કરવામાં નાખીશું। લગભગ આટલા આપણે રેવા દઈશું, જ્યારે આપણે ગ્લાસમાં સર્વ કરીશું ત્યારે બી ઉપયોગમાં લેવાશે કેરી। અને ત્યાર પછી ખાંડ લીધી છે મેં। ખાંડ તમે કેટલું ગળ્યું ખાતા હો એ પ્રમાણે લેવાની છે। તો મેં અત્યારે અડધાની અડધી વાટકી જ લીધી છે। અને ત્યાર પછી આપણે જે આ ફૂડ કલર છે એ નાખી દીધો। ફૂડ કલર મેં 1 ચપટી જ લીધો છે, વધારે બિલકુલ લીધો નથી, કારણ કે ફૂડ કલર આપણા શરીરમાં હાનિકારક છે। આમ તો ના જ નાખવો જોઈએ, પણ આપણે ખાલી એક સેજ જ નાખવાનો છે, જે લસ્સીનો આપણે શેપ આપવાનો છે। એ ટાઈપની મેંગો લસ્સી આવે એ ટાઈપનું જ, બાકી કેરીથી તો આવશે જ, પણ મેં સેજ જ લીધો છે તો એ નાખી દઈશ। હવે આ બધી વસ્તુને આપણે ક્રશ કરી દઈશું। હવે આપણે ચેક કરી દઈશું। તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો જેવી રીતે બારે બજારમાં મળે છે એ જ ટાઈપની આપણી લસ્સી તૈયાર થઈ ગઈ છે, જો આ રીતે। અને આ જ ટાઈપનું આપણે બેટર બી રાખવાનું છે, એકદમ ઘાટું રાખવાનું છે, પ્રવાહી જેવું નથી રાખવાનું, જો આપણે ચમચી અથવા પાઇપથી પી શકીએ એકદમ સરસ। અને લગભગ આપણે બની ગયા પછી 2 કલાક ફ્રીજમાં મૂકી દેવાની છે, અને પછી ઠંડી થાય પછી આપણે સર્વ કરવાની છે। તો આ આપણી લસ્સી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે, મેંગો લસ્સી। હવે આપણે લસ્સીને સર્વ કરીશું। આવી રીતે 2 ગ્લાસ લેવાના છે અને આ રીતે ગ્લાસમાં નાખી દેવાની છે। તમે જોઈ શકો છો જેવી રીતે બજારમાં મળે એ ટાઈપની લસ્સી આપણી થઈ છે, અને એકદમ આસાન રેસીપી છે। જો અત્યારે કેરી તો બહુ આવી રહી છે, તો છોકરાઓને વેકેશન બી ચાલે છે અત્યારે, તો જરૂરથી તમે ટ્રાય કરજો આ રીતે લસ્સી બનાવવાની, અને એકદમ સિમ્પલ રેસીપી છે। હવે આપણે એમાં થોડું કાજુ અને બદામ છે એના પીસ નાખી દઈશું આવી રીતે ઉપરથી। એકદમ ઠંડી ઠંડી તો બહુ સરસ લાગે છે। અને ત્યાર પછી આપણે જે પીસ રાખ્યા છે કેરીના એને આ રીતે થોડા ઉપરથી નાખીશું। કશી બહાર લેવાની કોઈ વસ્તુની જરૂર નથી। તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી આ લસ્સી તૈયાર થઈ ગઈ છે। જો તમને બધાને આ મારી રેસીપી પસંદ આવે લસ્સીની, તો જરૂરથી લાઈક કરજો, શેર કરજો, બેલ આઇકન બટન દબાવી વિધિ ચેનલને સબસ્ક્રાઈબ કરજો। અને હા, નવી વાર જો કોઈ વ્યુઅર્સ મારો પહેલી વાર વિડીયો જોતા હો અને તમને પસંદ આવે તો જરૂરથી મને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અને આવા હું સરસ વિડીયો બનાવું, અપલોડ કરું તો તમે બનાવી શકો, જોઈ શકો। તો રેસીપીને શેર કરજો, અને બધાને જય શ્રી કૃષ્ણ।